सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बालरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। तो ऋषि यानी अश्विनी कुमार अवश्य संवाद चले रहे थे। ऋषि अश्विनी कुमारों ने पूर्व में जो घटना बने रही अश्विनी कुमार जो घोर कृत्य करी हो ए विषय ने याद देवड़ी रहा है ऋषि। आ संदर्भ में अश्विनी कुमार ने इमना गुरु दद्दिंग आथरवण पछी जो वार्तालाप थयो ए वार्तालाप अत्यारे कहवाई रहा है कि केवा अश्विनी कुमारों ने इंद्रिय भय सबों अपमान करने ने यज्ञ वाग थी वंचित कर दीदा। अरे अत्यंत गुस्से रहे अश्विनी कुमार गुरु जी पास आवे छे कहे गुरु जी आप आज्ञा आपो हमें इंद्र साथ युद्ध करा मांगे छे। अने पछी पोताना पोतानी शक्तिना बळना घणा बधा बणगा फूक्या एमणे अने केवी रीते एकला हाथे बधा देवताओ हरावे दे वगैरे केवी शक्तिओ पोते धरावे छे केवू कोई पोतानो नाश न करी शके अने केवा पोते कोईनो पण नाश करवा शक्तिमान छे। अंकन खूब बड़ी बातों पोताना विषय करी गुरुजी ने प्रभावित करवा माटे कि गुरुजी कोई रीते डरवानी जरूर नथी अमने आज्ञा आपवामां कोई संकोच करवानी जरूर नथी। गुरुजी नावो विचार कर्यो केवी रीते आ लोकोने आ युद्धमांथी दूर राखवा साम दाम दंड ने भेद आ प्रकारनी नीति अपनावी। पहला साम ने समझाण थी काम लीधुं कि जो इंद्र तो तमारो स्वामी छे इंद्र तो देवता छे इंद्र तो राजा छे इंद्र तो त्रणेय लोकनो अधिपति छे पालन करनार छे इंद्र लोकपाल छे अमाना कोईनो पण वध करवो ए महान पाप छे। ते इंद्रमां बधा ज बधा प्रकारना गुणो छे माटे तो महान पाप होयेलो छे। बधी सामथी दंडथी भेदथी घणी बधी वातो करी दंड पण आपवानी वात करी कि केव तमारे हवे तो नरक मां जवुं पड़शे वगैरे पछी ए लोकोने भय देखाड्यो छेवटे कि वास्तवमां तमे एम न मानता कि तमे इंद्र सामे विजय प्राप्त करी शको तमे लोको आदित्य वसवो रुद्र केटला देवताओ छे आदित्य गण छे वसु छे रुद्र छे मरुत छे आ बधा બધા ઇન્દ્ર ની તરફેણ કરવાના છે કારણ કે ઇન્દ્ર બધાનો અધિપતિ છે જેટલા લોકપાલ છે દેવતાઓ છે મુનિઓ છે સિદ્ધો છે એ સિવાય પણ બ્રહ્મા વિષ્ણુ રુદ્ર અનેક પ્રકારની શક્તિઓ પંચમહાભૂત ચંદ્ર તારાઓ નક્ષત્રો સમગ્ર વિશ્વ વાસ્તવમાં આ ઇન્દ્રની તરફદારી કરવાનું છે તરફેણ કરવાનું છે અને માટે એમની સાથે યુદ્ધમાં તમે કોઈ પણ રીતે વિજયી થાવ એવું જણાતું નથી
संग्राम सर्वदा कार्य समय न विषमायर्न च। हे अश्विनी कुमार, हमेशा संग्राम करो तो पोतानी समान साथे संग्राम करो जो ये विषम पोतानी चढ़िया तो दूध ना करो जो पुत्र साथे पण ना करो जो ये समान साथे करो जो भवद्भ्याम अधिक शुक्र है बल बुद्धि सहायक ही अशक्र अर्थात इंद्र से तो बधीज रहते बल मां बुद्धिमान सहाय मां तमारा कदा अनेक चढ़िया तो समाटे युद्ध करो विचार करो खोटो भवतो यावदत्रास्ति वीर्यम् तमे तमारा वीर्य अर्थात बड़नी घनी बड़ी बड़ाई हाँको छो पर तमारा मां जे बड़ छे तो प्रत्येक देवता मां छे तमे देवता छो बधा देवताओ समान छे तेथी प्रत्येक देवता ए प्रकारनो बल धरावे छे आ दुनियानुं सर्जन पालन के लय करो आ प्रकारनी शक्ति देवताओ धरावे छे तमे तमे द्वेष करी रह्या छो कारणम स्वर्गपादस्य द्वेष स्वर्ग उदीरितः स्वर्ग में निवास करना रहा देवता प्रत्ये द्वेष कर वो तो स्वर्ग माथी पतन नु कारण छे तेरे थो द्वेष में देशु युवाम स्वर्गार्थ न हुए द्वेष तो वो गर्म छे उष्ण छे इने कारण आ पुण्य थी प्राप्त कर लो तो देह तो ओगड़ी जैसे तमारो स्वर्ग माथी पतन थशे तो यदि स्वर्गार्थ न हो यदि युवा तो बंदे ने खरेखर स्वर्ग की इच्छा हो कि स्वर्ग में निवास करवा इच्छा हो तो आ द्वेष ने त्यागी दो। इत्येवम् आदिवचने ही हा मूत्र भयंकर ही ऋषि अश्विनी कुमार कह रहे थे क्या प्रकार है तुम्हारा गुरु जी भय उत्पन्न करे वा आलोक ने परलोक में भय उत्पन्न करे इस प्रकार घना बदा वचन तुमने समझाने प्रयत्न करो नानोपपत्ति सहित ही गुरु जी अनेक प्रकार ने युक्ति बतावी पोताना पक्षना समर्थन मा गुरुना दंडित युवान आ प्रकार गुरु जी घणो बड़ो ठपको आपत ने छता यज्ञ भाग अपगमनात सभायाम मान संशयात पर तमारो यज्ञ भाग तो छिनवाई गयो हतो अने भरी सभा तो अपमान थयो हतो दुखी रहो एने कारण एटला दुखी हता निवाक्यम तत्द्राते कर्णरंध्रयो एटला माटे गुरुजी नु आवुं कहेवा छतां पण तमे वात काने न धरी तमारामां एटलो दुख हतो अंदर ऊचे तो सेटो ने तमे तो कह्युं सामेथी भूयो दुखितो हि गुरुं प्रति अत्यंत दुखी हो तमे बंने गुरु प्रत्ये आ प्रकारे कह्यो मरणं नरको वानु भवे युद्धं समादेश मरियो तो मरिए नरक में जो बड़ो नरक में जैसो बस अब आज्ञा आपो युद्ध करीश योर मान संभाव विज्ञाए करुणावृत है आ बधु करवा जता है गुरु जी गुस्से ना थे आटलू बधु समझाव्यो समझावट करी दान एमने लालच पण आपी ये तमे लोको युद्ध माथी हटी जशो अने जेवा क्रोध थी मुक्त थशो कि हूँ तमने ब्रह्म विद्या प्रदान करीश જે તમે ઘણા વખત ઈચ્છી રહ્યા છો એ કે છે તો અમે અધિકારી મને આપવાના જ છો ને એ સામ દામ દંડ ભેદ કોઈ પ્રકારની નીતિ કામ જ ના લાગે આપણે તો ગુસ્સે થઈ જઈએ પણ કરુણાવૃત તો કરુણાથી છવાયેલા એટલે કે કરુણા સાગર જે ગુરુજી છે યુવયો માનસમ ભાવમ વિજ્ઞાય તમારા મનમાં કયા પ્રકારનો ભાવ છે તમારા મનમાં કયા પ્રકાર ઈચ્છા છે એ જાણીને યજ્ઞ ભાગ પ્રસિદ્ધ અર્થમ કે તમે લોકો યજ્ઞ ભાગ કોઈ પણ રીતે પાછો મેળવવા ઈચ્છો છો એનું તમને સૌથી વધારે દુઃખ તો એ છે કે તમારો યજ્ઞ ભાગ છીનવાઈ ગયો છે તેથી યજ્ઞ ભાગ મેળવવાની તમારા મનમાં તીવ્ર ઈચ્છા છે આ વસ્તુ જાણીને ગુરુ પુનઃ ઉવાચ હે ગુરુજીએ ફરી પાછું કહ્યું युवयो हो मनोनिष्ठम अभिप्रायम तुम्हारा मन में जो अभिप्राय तो इच्छा हती पुनः यज्ञ भाग लाभ कथम स्यात कई रीते अमने वही पाछो यज्ञ भाग नो लाभ मळे अमारो यज्ञ भाग केम पाछो मळे इत एवं आकारम ज्ञात्वा आ प्रकारे तुम्हारा मन में जो इच्छा हती ए समझीने यज्ञ भागस्य प्रकर्षेण अनायासेन सिद्धये प्रसिद्धये यज्ञ भाग तमने बहुत सारी तरह कोई जातनी मुश्किली वगैरह कि कोई जातना प्रयास वगैरह प्राप्त था ये मरण उपाय विवक्षु
એ પ્રકારનો ઉપાય કહેવાની ઈચ્છા ધરાવનાર ગુરુજીએ ગુરુ પુનઃ ઉવાચ વળી પાછા ગુરુજીએ કહ્યું, આ તો મહાન ધીરજ જોઈએ. આ પ્રકારના શિષ્યો સાથે ખરેખર તો કેટલી ધીરજ, કેટલી બધી સેન્સિટિવિટી, સંવેદનશીલતા, કરુણા અને ધૈર્ય. એ ધૈર્ય તો જો ખરેખર સાચા અર્થમાં કરુણા હોય, તમારા અર્થમાં ખરેખર સાચા અર્થમાં કરુણા હોય તો કોઈ સંજોગોમાં તમે ધીરજ ના ગુમાવો, કોઈ પણ સંજોગોમાં તમે એમના હિતે ઈચ્છુ જ હો. કોઈ પણ સંજોગોમાં હિત કરવાની ઈચ્છા છે, હિત કેમ કરી શકે એ પ્રકારનો વિચાર તમારા મનમાં હોય. અને તેથી એમના એ પ્રકારના દુર્વર્તન છતાં પણ એ વર્તનની પાછળ દુઃખ રહેલું છે, એ દુઃખની સંવેદનશીલતાને કારણે એમની ગુરુજીની કરુણામાં કોઈ પ્રકારનો ઓટ નથી આવતી. આ પ્રકારના વર્તન છતાં કરુણામાં ઓટ ના આવે, બાકી તો આવી જાય, પણ એમના બહારના વર્તન થી નહીં, પરંતુ વર્તનની પાછળ જે દુઃખ રહેલું છે એની સંવેદનશીલતા હોવાના કારણે ગુરુજી વળી પાછા એમનો પોતાનો પ્રયત્ન ચાલુ જ રાખ્યો. તો હવે 31મા પાના પર આગળ કહે છે, 172મા શ્લોકથી, સુકરમ ઉપાયાંતરમ વિવક્ષુ યુદ્ધમ તાવત નિંદતિ. સરળ ઉપાય કહેવાની ઈચ્છા ધરાવનારા ગુરુજીએ પહેલા યુદ્ધની નિંદા કરી, જેથી એમનું મન યુદ્ધમાંથી પહેલા વિમુખ થાય અને પછી પોતે જે ઉપાય કહેવા માંગે છે એ ઉપાય માટે એ લોકો અનુકૂળ બને. ગમે તેવી સારી વસ્તુ કહેવામાં આવે પણ મનમાં જે મહાન ક્રોધ છે એ ક્રોધ ન જાય તો ગમે તેટલા સારા ઉપાયને એ લોકો દાદ નહીં આપે. આગળ ગુરુજીએ ઘણી બધી ઉત્તમ વાતો કહી, પછી એમના મનોથી ક્રોધ ગયો નથી, દુઃખ ગયું નથી, એટલા જ માટે સામ દામ દંડ ભેદ આ કોઈ વસ્તુ એમને પર અસર ના કરી. એટલે હવે ગુરુજી યુદ્ધની નિંદા કરે છે. તો યુદ્ધ તો બહુ જ અઘરો ઉપાય છે. તમે જે સિદ્ધ કરવા માંગો છો યજ્ઞ ભાગ પાછો મેળવવા માટે, તમે જે માર્ગ અપનાવ્યો છે ઇન્દ્ર સાથે યુદ્ધનો, એ તો અત્યંત દુષ્કર ઉપાય છે. સુકર સરળતાથી કરી શકાય તેવો ઉપાય કહેવાની ઈચ્છા ધરાવનારા ગુરુજી પહેલા આ યુદ્ધમાં કેટલી મુશ્કેલી રહેલી છે અને એ તે યુદ્ધની નિંદા કરે છે, યુદ્ધ માત્ર નિંદા કરે છે અને આ યુદ્ધમાં કેવી મુશ્કેલી રહી છે એની પર વાત કરે છે. સાત પુષ્પૈહી અપી, પુષ્પૈહી સપ્તભી, સાત શ્લોકોમાં આ પ્રકાર કહે છે. તો 172મા શ્લોકમાં કહે છે, પુષ્પૈરપિ ન યોદ્ધવ્યમ તીક્ષ્ણૈ શસ્ત્રૈસ્તુ કિં પુનઃ સંદેહો વિજયે દ્રવ્યમ પ્રધાન પુરુષક્ષયે અક્ષતશ્ચાપરીક્ષીણ બાંધવો ન જયમ વ્રજે પરાજયે ચ તાવત સ્યાદ અયશસ્ત્વધિકમ ત્વિહ. પુષ્પહી અપી ન યોદ્ધવ્યમ, હે અશ્વિની કુમારો, યુદ્ધ તો ક્યારે કરવું જ ના જોઈએ, રમતમાં ના કરવું જોઈએ. પુષ્પહી અપી ન યોદ્ધવ્યમ, પુષ્પોથી પણ યુદ્ધ મારા મારી દો. પુષ્પ તમે અર્ચના માટે અર્પણ કરો જુદી વાત છે, પણ યુદ્ધ કરવા માટે તમારા હાથમાં જે વસ્તુ આવે એની મારા મારી કરો. પુષ્પ હાથમાં આવે એનાથી પણ મારા યુદ્ધ તો ના જ કરવું જોઈએ. પુષ્પ કર્ણકમ અપી યુદ્ધમ અપ્રશસ્તમ, પુષ્પો વડે કરવામાં આવેલું યુદ્ધ પણ અપ્રશસ્ત છે, અપ્રશંસનીય છે, નિંદનીય છે. યુદ્ધ માત્ર નિંદનીય છે, પછી ફૂલ વડે કરવામાં આવે, નાના બાળકો પછી પેલા એમના બલૂન લઈને મારવા જે કરે, યુદ્ધ વસ્તુ. હવે તમે પુષ્પ યુદ્ધ કરો એટલે કોઈને ઈજા ભલે ન થાય, પણ અંદર યુદ્ધ કરવાની તમારી આ જે અંદર ઈરાદો છે એ જ ખોટી વસ્તુ છે, એ જ મહાન પાપ કરનારો છે, એ નાશ કરનારો છે. યુદ્ધ પુષ્પ એ અભી ન યોદ્ધવ્યમ, એટલે પુષ્પથી પણ યુદ્ધ ના, તો વાણી વાત જ ના જવા દો.
જે વાણીનું યુદ્ધ ચાલતો હોય છે દુનિયાની અંદર, એ તો તદ્દન ખોટી જ વસ્તુ છે. કાંઈ પુષ્પથી ના કરવું છે તો શબ્દના બાણ મારવાનો તો કોઈ અર્થ જ રહ્યો, પ્રશ્ન જ નથી. શસ્ત્ર તીક્ષ્ણ શસ્ત્ર પણ, ત્યારે તીક્ષ્ણ શસ્ત્રો વડે યુદ્ધ કરવાની તો વાત જ ક્યાં છે? અને કહેવું તો કે ન્યાય ક્યાંનો પ્રશ્ન જ ક્યાં રહ્યો? શસ્ત્ર કર્ણકસ્ય અપ્રશસ્તતા કેમ વાચ્યા? પુષ્પથી થયેલું યુદ્ધ જયારે નિંદનીય નિંદનીય હોય ત્યારે તીક્ષ્ણ શસ્ત્ર વડે થયેલા યુદ્ધની નિંદનીયતા અપ્રશસ્તતા દુષ્ટતાની તો વાત જ શું કહેવી? કેમ ભાઈ, યુદ્ધ માત્ર ખોટી વસ્તુ છે એમ શા પ્રતિ કહો છો? યદા એતે યુદ્ધ દોષાઃ સંતિ, કારણ કે યુદ્ધમાં આટલા દોષ રહેલા છે. કોઈ પ્રકારના યુદ્ધમાં આટલા દોષ રહેલા છે. એટલે શસ્ત્રવાળા યુદ્ધમાં તો કરો, કોઈ પણ યુદ્ધમાં જાત જાતના યુદ્ધો દુનિયામાં, કોલ્ડ વોર ચાલતો હોય છે એટલે કોલ્ડ વોરની અંદર કઈ શસ્ત્રો કોઈ ઉપયોગ નથી કર્યો, પણ બાકીની બધી વસ્તુનો ઉપયોગ કરે. જે અમેરિકા અને રશિયા વચ્ચે કોલ્ડ વોર ચાલતો હતો એટલે આર્થિક દ્રષ્ટિએ હોય, બધી જાત જાતની રીતે આંતરરાષ્ટ્રીય રીતે એકબીજાને દબાવવાનો પ્રયત્ન કરે, પગ ખેંચવાનો પ્રયત્ન કરે, એકબીજા પર આધિપત્ય જવાનો પ્રયત્ન કરે, બધો બહુ પ્રયત્ન થાય. ડરાવે, ધમકીઓ આપે, કોઈક રીતે આર્થિક રીતે કઈ નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરે, આ બધું કરે. યતે યુદ્ધ દોષ આ તો દુનિયા શીખતી જ નથી. કોઈ યુદ્ધમાંથી ક્યારેય કોઈ કશું મેળવ્યું નથી. પહેલું વિશ્વયુદ્ધ હોય કે બીજું વિશ્વયુદ્ધ હોય કે પછી આ બધા કોલ્ડ વોર હોય કે અત્યારે યુદ્ધ ચાલી રહ્યા હોય, પછી કાશ્મીરમાં ચાલી રહ્યું હોય કે પછી ત્યાં મિડલ ઇસ્ટમાં ચાલી રહ્યું હોય કે ઇરાકમાં હોય કે અફઘાનિસ્તાનમાં હોય કે ઇઝરાયલમાં, ગમે તે જગ્યા, આ બધા યુદ્ધમાં કોઈને ફાયદો થયો જણાય નથી હજી સુધી. યતે યુદ્ધ દોષા, કારણ કે યુદ્ધમાં આ દોષો રહેલા છે. એતે કે ક્યાં ભાઈ દોષો રહેલા છે? તો કહે છે સંદેહો વિજયે. પહેલા તો વિજયે સંદેહ, આપણને આ યુદ્ધમાં વિજય મળશે કેમ એ હંમેશા સંદેહ રહેલો જ હોય છે. ટૂંકમાં જે શત્રુ છે એને શત્રુને પૂરેપૂરો જાણવો અશક્ય છે. એની પાસે કયા કયા પ્રકારના દાવ પેશ રહેલા છે બધું આપ ગમે તેટલા આપણા જાસૂસો હોય, ગુપ્તચર હોય, છતાં પણ શત્રુને પૂરેપૂરો જાણવો, એની બધી યોજનાઓને કાવા દાવા જાણવા સંભવિત નથી. એટલે સંદેહો વિજયે ધ્રવ્યમ, જરૂર, એટલે આમાં જરૂર સંદેહ તો રહેલો જ છે કે વિજય પ્રાપ્ત થશે કે નહીં. પ્રધાન પુરુષ ક્ષયે, વળી શ્રેષ્ઠ પુરુષાણામ ક્ષયસ્ય અસંભાવિતા ધ્રવ્યમ પ્રધાન પુરુષ ક્ષયે. પ્રધાન એટલે મુખ્ય, હવે મુખ્ય મુખ્ય માણસોનું મૃત્યુ થશે એ લગભગ નક્કી જ છે. યુદ્ધ થાય એટલે પ્રધાન પુરુષો શ્રેષ્ઠ પુરુષાણામ ક્ષયસ્ય ધ્રુવમ અસંભવ અવશ્ય ભાવિતા. આપણો ઉત્તમ જે બધા યોદ્ધાઓ છે, ગઢ આલા પર સિંહ ગયેલા, જેમ શિવાજી ગયો ને, ગઢ તો આવે પણ શિવાજી ગયો, ગઢ આલા પર સિંહ ગયેલા, સિંહ તો ગુમાવ્યો. એટલે પ્રધાન પુરુષ ક્ષય ધ્રવ્યમ, આપણા શ્રેષ્ઠ પુરુષો હોય, યોદ્ધા હોય, નેતા હોય, એનો ક્ષય થવાનો, એનો નાશ થવાનો નક્કી જ અવશ્ય ભાવિતા, આવું થવાનું છે. એ સિવાય તમે યુદ્ધ જીતી શકવાના નથી. અક્ષતસ્ય અપરિક્ષીણ બાંધવ, માણસ કેવો થઈ અક્ષત, તમે પોતે પણ ઘાયલ થવાના છો. યુદ્ધ ગતો વર્ણમ, તો તમને યુદ્ધમાં યુદ્ધ કરો એટલે તમે પણ ઘાયલ થશો, ઈજા થવાની છે, લોહી વહેવાનું છે, એટલે પોતાનું લોહી વહેવડાવ્યા વગર ભાગ્યે જ કોઈ યુદ્ધમાં વિજયી થાય. એ જમાનાની વાત છે જયારે રાજાઓ આગળ જતા હતા, અત્યારના પેલા બધા સેનાપતિઓ પાછળ હોય અને પેલાઓને આગળ મોકલે, જૂના જમાનો રાજા સ્વયં આગળ જાય. એ જે મોટા મોટા નેતાઓ હોય એ બધા આગળ હોય, સૈન્ય એમનો એને સહાય કરનારું હોય, પણ અર્જુન વગેરે હોય તો આગળ જ એ યુદ્ધ કરતા, એ પાછળ છે, દૂર બેઠા હોય બધા શસ્ત્રોની રેન્જથી દૂર અને બધા માર્ગદર્શન આપતા, એવું તો નથી. એ જમાનામાં અક્ષતસંદેહથી ગમે તેવો યુદ્ધ હોય, પછી ભીષ્મ હોય, દ્રોણ હોય કે અર્જુન હોય કે યુદ્ધ, ગમે તે ઘવાવાના જ, ધોઈ તો વહેવાનું જ. યુદ્ધ ગતો વર્ણમ અને પરીક્ષીણ બાંધવ, પોતાના બંધુઓનો ક્ષય થવાનો,
પોતાના પ્રિય મિત્ર હોય તો પહેલા મુખ્ય મુખ્ય લોકોનો ક્ષય થાય અને સાથે સાથે બંધુઓનો અભિમન્યુ મરાયો. કેવા કેવા બધા લોકો મરાયા મિત્રો બધા, કેટલું બધું કલ્પાંત થતું હતું. અર્જુન જેવા યોદ્ધાઓએ કેટલું કલ્પાંત કરેલું છે, કારણ કે પોતાના પ્રિય મિત્રો તમારી સામે મરતા જુઓ કે તમે મરતા જુઓ એટલે કેવું થાય. એ કહે છે બાંધવ ક્ષેમ ચિમેના જેમ ન ગચ્છતી, કોઈ પણ પોતે ઘાયલ થયા વગર કે પોતાના બાંધવના ક્ષય વગર તો કોઈને વિજય પ્રાપ્ત થતો નથી. પરાજય જ તાવસ્યાત અયશસ્તુ અધિકમ ત્વહ. અને યુદ્ધમાં પરાજય થાય ત્યારે અત્યંત અયશ અપયશ અત્યંત અપયશ મળે એ તો વળી અધિક છે. પાછું પરાજય પરમ નિંદા એ ચતુર્થ. આ ચાર દોષ કહેવામાં આવ્યા. પહેલા તો વિજય મળશે કે એનો સંદેહ છે. ચૈતદ વિદ્મા કતન્નો કતરન્નો ગરીય યદ્વાજયમ યદિવાનો જય. યદ્વાજયમ યદિવાનો જય. ભગવાન અમે જીતીશું કે એ લોકો જીતશે અમે જાણતા નથી. એટલે અર્જુનને સંદેહ દૂર કરવા માટે ભગવાને વિશ્વરૂપ દર્શનમાં ખાસ દેખાડ્યું કે અર્જુન ચિંતા ના કરીશ, આ બધા યોદ્ધાઓ તો મારા મુખમાં પ્રવેશ ચૂકેલા છે, મેં બધાનો વધ કરેલો છે, મને તું તો મરેલાને જ માર. હવે અર્જુનની વાત જુદી છે, પણ એના મનમાં સંદેહ છે કે અમે જીતીશું કે નહીં. એટલે વિજયમાં સંદેહ એક દોષ. પોતાનું પ્રધાન પ્રધાન કોઈ બચ્યું જ નથી. પાંચ પાંડવો સિવાય સાત્વિકને કેટલાક છે કોઈ બચ્યું જ નથી, અને કૌરવમાં તો કોઈએ ના બચ્યું. બધા પ્રધાન પુરુષોનો ક્ષય, સ્વયં અનેક પ્રકારનો ઘા ઝીલવો તો કે ઘાયલ થવું, અને પોતાના બંધુઓ છે મિત્રો છે એ લોકોનો વધ થવો, તદુપરાંત પરાજય થાય તો અત્યંત અપયશ પ્રાપ્ત થાય. આ ચાર પ્રકારના દોષ તો યુદ્ધમાં રહેલા છે. એમાં પણ તમે જે યુદ્ધ કરી રહ્યા છો એ અધર્મ યુદ્ધ હોય તો અધર્મ યુદ્ધમ લોકદ્વયે અનિષ્ટકરમ ક્ષત્રિયેણાપી પરિત્યાજ્યમ. આમ ક્ષત્રિયો ધર્મ યુદ્ધ માટે તમને પડકારવામાં આવે તો યુદ્ધ કરવું, પણ અધર્મ યુદ્ધમ લોકદ્વયે અનિષ્ટકરમ. આજે અધર્મ યુદ્ધ છે, ધર્મ તમારા પક્ષમાં ના હોય, તમે અધર્મનો આશ્રય લઈને લડતા હો તો લોકદ્વયે અનિષ્ટકરમ. બંને લોકમાં, આ લોકમાં અને પરલોકમાં અનિષ્ટ કરનાર છે. યુદ્ધ ધર્મ યુદ્ધ જુદી વાત છે. એટલે ભગવાન કહે છે કે ભાઈ ક્લૈબ્યમ માસ નહી તત્વો પદ્યતે કુતસ્થવા કશ્મલ એકદમ વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમ અસ્વર્ગ્યમ અકીર્તિકરમ. ભગવાન કહે છે ધર્મ યુદ્ધ છે માટે આ લોકમાં પરલોકમાં મોક્ષ બધા માટેનું સાધન છે, પણ અધર્મ યુદ્ધ છે બધી વસ્તુ ગુમાવનારું છે. આ લોક પરલોક અને મોક્ષ આ બધાની હાનિ કરનાર છે. અધર્મ યુદ્ધમ લોકદ્વયે અનિષ્ટકરમ. અધર્મ યુદ્ધ છે તો બંને લોકમાં હાનિ કરનારું છે, અનિષ્ટ કરનારું છે. ક્ષત્રિયના બી પરિત્યાજ માટે ક્ષત્રિય પણ એનો પરિત્યાગ કરવો જોઈએ. એ વાત 174માં શ્લોકમાં કહે છે. મરણે નરકો યત્ર જીવને પિયશ ક્ષય વરમ ક્ષત્રિય કસ્યાપે તસ્માદ્યુદ્ધાત્ પલાયનમ. એટલે અમે લખ્યું નથી, પણ આપણે માની લીધું કે આ અધર્મ યુદ્ધનું વર્ણન છે. ટીકાકાર કહ્યું મરણે નરકો યત્ર જીવને પી યશ ક્ષય. અધર્મ યુદ્ધ કેવું છે? મરણે નરક. તમે આ યુદ્ધમાં મૃત્યુ પામો તો જરા નરક જ મળવાનો છે. જીવને પી તમે જીતી જાઓ તો પણ યશ ક્ષય. ટૂંકમાં તમારા યશનો ક્ષય થવાનો છે, કારણ કે તમે ધર્મથી જીત્યા છો. એટલે એ જમાનાની વાત છે જયારે જીત માત્ર નહીં પણ ધર્મનું મહત્વ વધારે હતું.
હવે જીતનું મહત્વ છે, હવે તમે અધર્મનું યુદ્ધ જ હોય, હવે તમે જીત્યા એ મહત્વનું છે, ધર્મના પક્ષે હતા કે નહીં એ મહત્વનું નથી. અને તેથી તમે ઈરાકમાં જઈને હુમલો કરો, કોણ ધર્મ છે અને કયો અધર્મ ખબર જ નથી પડતી ને કોઈને. તમે જાતના પબ્લિશ પ્રોપેગેન્ડા એવો કરો, જાત દુનિયામાં એવી જ જાતનો પ્રોપેગેન્ડા કરો કે આ બધા મારવા યોગ્ય છે, લડવા યોગ્ય છે. વેપન્સ ઓફ માસ ડિસ્ટ્રક્શન, પેલા ચારે બાજુ આવી જાહેર પ્રચાર કરવામાં આવ્યો, ચાર લોકોએ માસ ડિસ્ટ્રક્શન આ વેપન બધા ઉપજાવ્યા છે અને માટે હુમલો નહીં કરીએ તો એ આખી દુનિયા માટે મહાન ભયજનક છે, મોટું જોખમ છે. અને આ માણસ મળેલો છે બિન લાદેન સાથે અને બિન લાદેન મદદ કરનારો છે, મારે પણ નોક્ષ આવી જાતની બધા પ્રચાર કરે, દુષ્પ્રચાર એને કે એને પ્રકાર હુમલો કરો, બસ બધી વસ્તુ ખોટી ઠરી છેવટે. ત્યારે એમને ખબર હતી, ત્યારે પણ એમના ગુપ્તચરોએ જણાવ્યું હતું, પણ જેટલું સાંભળો એટલું સાંભળે, ન સાંભળો ન સાંભળે. એટલે એને એવા બધા પણ બધા શું કહેવાય એને સલાહકારો હતા જે એને એવી સલાહ આપે જે એને જોઈતી હોય, એવા પણ સલાહકારો હતા. એટલે કહે છે ગુરુ ને વૈદ્ય ને પછી ત્રીજો કોણ છે ભાઈ, રાજા બાજા નહીં, ગુરુ અને વૈદ્ય, આ ત્રણ લોકો તમને ખોટી વાત કરે ને તો ત્રણ ટોણ નાશ. અને ગુરુ ગુરુ વૈદ્ય ને પછી આ ત્રણ લોકો તમને જો ખોટું કહે, ખોટી સલાહ આપે તો બધાનો નાશ જ છે. તો એવી રીતે આ બધા હવે સલાહ આપનાર નીકળ્યા, સલાહકારો બધા સચિવ, આ બધા ગુરુ વૈદ્યના સચિવ, આ સચિવો આવી સલાહ આપનારા નીકળ્યા અને બધાનો નાશ કહી નાખ્યો, જે થયું તે ખરું. પણ ટૂંકમાં એટલે આ બધી અત્યારે આ આર્થિક સ્થિતિ ખરાબની પાછળ આ બધી જવાબદારી છે, કારણ કે વર્ષે $200 બિલિયન આ યુદ્ધમાં કેટલા પૈસા ખર્ચાય આપણે તો કલ્પના બહાર નહીં. બે ચાર પાંચ દેશ વેચો ત્યારે વર્ષનું યુદ્ધ થાય એટલો ખર્ચો જાય, $200 અબજ ખર્ચો થતો હતો વિકાતા તાલુકા. ક્યાંથી ક્યાંક તો એની અસર થવાની જ છે ને, જે હોય તે. પણ ટૂંકમાં એટલે આપણને બધું કળર ભૂસ વિચાર કરો, પેલા મરતા હશે, પણ મરતા મરતા આ લોકોને કળર ભૂસ કરતા જાય ટૂંકમાં. એટલે કેવી જાત જાતની અસરો થતી હોય છે, એટલે કેટલો ક્ષય થતો હોય છે ને. સંદેહો વિજય, આ યુદ્ધમાં વિજય છે કે નહીં એ તો હજી સંદેહ જ છે. વારંવાર જાહેર કરવામાં આવે કે આપણો વિજય થઈ ગયો થઈ ગયો થઈ ગયો, પણ ભગવાનને શું થયું, કારણ કે ચાલુ ને ચાલુ જ છે. આજે 50 માણસ મળ્યા, આજે 100 મળ્યા, આજે 7 મળ્યા, આજે ચાલે. આપણે હિન્દુસ્તાનમાં કોઈ કહેતું જ નથી, કશું દુનિયામાં હિન્દુસ્તાનની અંદર તો ક્યાંય શું થાય છે સમજ ખબર પડે જ નહીં છાપાઓની અંદર. પેલા ખાલી કોઈના ઘરમાં શું થયું એ ખબર પડે, બાકી કંઈ ખબર પડે નહીં. પણ આવું ચાલી રહ્યું છે દુનિયામાં. દ્રવ્યમ પ્રધાન પુરુષ ક્ષય, કેટલા તમારા સૈનિકો અમેરિકન લોકોનો પણ ક્ષય થઈ રહ્યો છે. છેલ્લે તો 4000 માણસો મરી ગયા, તો મેં વાંચેલું દરરોજ સંખ્યા વધતી જ જાય. કેટલા ઘવાય, કેટલા બાંધવોનું મૃત્યુ થાય, અને તમારો પરાજય થયો એવું જ કહે છે લોકો. તેથી તમારે અભ્યાસ થાય તો જુદો. અને અહીંયા તો મર્યા પછી શું નરકમાં તો માણસ નથી માનતા ખબર નથી, પણ હશે તો એ સિવાય બીજો કોઈ આરો નથી. એટલે કે મરણે નરકો હેત્ર જીવન એપી અસાક્ષ, મર્યા પછી નરક નક્કી છે, પણ જીવતા એ તમારો મહાન અપયશ છે. ક્ષત્રિય માટે અપયશ એટલે મરણ જ ખરાબ છે. સંભાવિત છે ચાકીર્તિ મરણાદ અતિરિચ્યતે, અને તેથી જે સંભાવિત છે એની અપકીર્તિ થવી એ તો મરણ કરતા ખરાબ છે. વરમ ક્ષત્રિય કશ્યાપી, એટલે ક્ષત્રિય પણ આવા યુદ્ધમાં તો તસ્માદ યુદ્ધાત પલાયનમ, તસ્માદ એટલે પહેલી ફૂટનોટમાં લખ્યું ધર્મ વિરુદ્ધ યુદ્ધા, આવા ધર્મ વિરુદ્ધ યુદ્ધથી તો પલાયન થઈ ગયું ક્ષત્રિય માટે સારું. બાકી યુદ્ધમાંથી પલાયન થયું એટલે નરકનું જ કામ છે ક્ષત્રિયમાં, ક્ષત્રિય માટે કોઈ દોષ પલાયન ના થાય. એટલે કહે છે ધર્મ હેતુ સમ્મુખે મરણાત સૂર્યમંડળ ભેદનમ, એ જો ભાઈ ક્ષત્રિય માટે કહેવામાં આવ્યું છે. એમના માનતા કે મુસલમાનો જ કહેવામાં આવે છે કે તમે મરશો તો ત્યાં જશો ને આટલું મળશે, અહીંયા કહેલું છે તમે ધર્મયુદ્ધમાં સમ્મુખ સ્વામી છાતીએ મરો તો સીધા બ્રહ્મલોકમાં જ જાઓ.
પેલા યોગી લોકો તો કેટલી બધી તપસ્યાઓ કરે ત્યારે એમને બ્રહ્મલોક મળે કે ના મળે ભગવાન જાણે, પરંતુ ધર્મ એ તો સમ્મુખે તમે સ્વામી સાથે ધર્મયુદ્ધની અંદર મરો. ધર્મયુદ્ધ નક્કી કરનારા તમે જ છો વડે, તો કયા યુદ્ધને ધર્મયુદ્ધ કેવું હોય, બધા પોતાના યુદ્ધ ધર્મયુદ્ધ જ કહેતા હોય છે બધા લોકો. ટૂંકમાં બધા લોકોને કોઈને શંકા નથી કે અમે જે કરીએ સાચું જ છે. મરણાથ સૂર્યમંડળ ભેદનમ, એટલે ક્ષત્રિય માત્ર સીધો જ પહોંચી જાય. પેલા યોગી લોકો તો કેટલી બધો તપશ્ચર્યા કરીને પહોંચશે કે અમે શંકા છે, અને તે મર્યા પછી ક્યારે ભગવાન જાણે. આ તો સીધો હિરણ મેદાન મને સીધો પહોંચી ગયો કે આ સૂર્યમંડળ ભેદનમ, આ સૂર્યના મંડળને ભેદીને પણ જે એને પાર પણ લોક છે એને પ્રાપ્ત કરે. એટલે આવી જાતના બધા પ્રોમિસીસ બધા છે અને ટૂંકમાં, પણ એટલે આવી રીતે યુદ્ધમાં લોકોને મોકલવા, આ પ્રકારની વસ્તુઓ કઈ કઈ ને એને આમાં ખોટું છે એમ નથી કહેતો, પણ આ પ્રકારની લાલચ તો ખરી જ ને. એટલે જનૂન લોકોને તમે યુદ્ધ ક્યારે થાય, તમે એમને જનૂન ચડાવો ત્યારે, એ સિવાય કોઈ યુદ્ધ કરી ના શકે. જનૂન બે તો ક્યાં તો હર હર મહાદેવ કે પછી જે શ્રીરામ ખતરે ખતરે ગમે તેમ કરે જનૂન ચડે, અથવા પછી આવી જાતના પ્રલોભન આપવામાં સીધા સ્વર્ગમાં જશો પેલી વાર જશો. એટલે ક્ષત્રિય કશ્યાપી તસ્મા યુદ્ધાત પલાયન, આવા યુદ્ધમાં પલાયન થયું તો ક્ષત્રિય માટે સારું જ છે. બાકી તો ક્ષત્રિયનો ધર્મ છે યુદ્ધમાં લડવું. તે નરણ મેદાન થી પલાયન થવું કે તમારા ખભા પર તીર વાગવો તો ઘરની અંદર આવો ને તો એની પત્ની કાઢી મૂક્યા ને, જો ભાગી આવ્યો ને એને પત્ની એના ઘરમાં પેસવા ના દે કે યુદ્ધમાંથી ભાગી આવ્યો છે એનો પતિ ના બેસવા ને ક્ષત્રિયાને. અને જો મર્યો અને પાછળ એને ખભા પર બાણ વાગીને કે શસ્ત્ર થી મર્યો તો એ લોકો એને એની એને આદર ના કરે, આવું તો હતું. આવી જાતને એક આખું માણસ જ રસવામાં આવે, એટલે પછી કોઈ ભાગે જ નહીં, મરે જ બધા. એટલે રાવણે કહ્યું એના સૈનિકોને, તમે ભાગી આવો છો તો હું જ મારી નાખીશ તમને, અને કહી દીધું કે હવે જો ભાગીને આવે ને પાસે તો હું મારી નાખીશ. પેલા કે એના હાથે મરવું ને કે એમના હાથે મરવું સારું. એટલે આવી જાત જાતની બધી ધમકીઓ આપવામાં આવતી હોય છે. કિંચ ક્ષણભંગોરે સંસારે દુર્લભમ અધિકારીહમ પ્રાપ્ય હિતતમ તત્વજ્ઞાનમ સાધનીયમ ન તદ્વિપરીતમ યુદ્ધાદિતિ. વળી જણા વિચાર તો કરો, ક્ષણભંગોરે સંસારે, સંસાર ક્ષણભંગુર છે, કેટલો સમય છે. અનિત્યમ અસુખમ લોકમ એવમ પ્રાપ્ય ભજસ્વમાં. આ લોક કેવો છે, અનિત્ય છે, અસુખ છે. ટૂંકમાં આ દેહ જે છે ક્યારે પડી જશે કહેવાય નહીં, અને છે ત્યારે પણ આ સંસાર અનેક પ્રકારનું દુઃખથી જ ભરેલો, એમાં બધું સુખ તો જુદી વાત છે. શેને માટે જજમે છે લોકો, શબ્દ છે ભલે આપણને, લોકો જજમ્યા જ કરે છે, લાંબુ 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 લોકો કર્યા શેને માટે ભાઈ. ટૂંકમાં એ જજવું માને અહીંયા ટકવામાં સુખ હોત તો જુદી વાત છે, એ તો છે ને. એ દુઃખ ઉભું કરનારા જો માણસો પોતે જ છે, દુનિયા દુઃખ આપે છે તો આપતી જશે, તો દુનિયા તો જે કરતી કરવાની છે, છતાં દુઃખ ઉભું કરવામાં આપણે મોટે ભાગે જવાબ, પણ આવું જ છે. એટલે કહે છે સંસારે દુર્લભમ અધિકાર દેહમ પ્રાપ્ય ઇમમ પ્રાપ્ય ભજસ્વમાં, ભગવાન અનિત્યમ સુખમ લોકમ ઇમમ પ્રાપ્ય ભજસ્વમાં. હે અર્જુન, આ દેહ જે પ્રાપ્ત છે અનિત્ય છે. આ દેહ કેવો છે, અસુખમ, અનેક પ્રકારના દુઃખ પ્રારબ્ધ. દેહ એટલે કે આ દેહ એટલે પ્રારબ્ધના અધીન છે, પ્રારબ્ધ સુખ દુઃખ હોવાના, પણ દુઃખ વધારે હોવાનું. દુઃખમ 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 સુખમ એવું જ હોવાનું. અનિત્યમ અસુખમ લોકમ ઇમમ પ્રાપ્ય ભજસ્વમાં માટે આવી જાતના દેહને, આ દુર્લભ દેહને પ્રાપ્ત કર, મારું ભજન કરાશે, એમાં યુદ્ધ યુદ્ધ શું કરે છે એવું કહે છે. હિતતમ તત્વજ્ઞાનમ સાધનીયમ, હિતતમ સર્વશ્રેષ્ઠ હિત કરનાર જે તત્વજ્ઞાન છે એ સિદ્ધ કરવું જોઈએ, એની સાધના કરવી જોઈએ. ન તદ વિપરીતમ યુદ્ધાદિ, અને એનાથી વિપરીત યુદ્ધ, યુદ્ધ એટલે રણ મેદાનમાં હોય કે જીવનમાં હોય, લોકો યુદ્ધ ચાલુ ચાલુ જ રાખતા હોય છે. ટૂંકમાં એક વાર ક્યાંક દ્વેષ ઉભો થયો એટલે પછી યુદ્ધ ચાલુ જ રહેતું હોય છે. એક અથવા બીજી રીતે મનમાં વ્યક્તિનો વિચાર આવે તો યુદ્ધ ચાલે પછી, અને આપણો રોષ ઠલવાય કોઈ ને કોઈ રીતે. ગઈકાલે કહ્યું ને દ્વેષ થી ચિંતન તમો ગુણી છે, કામીનું ચિંતન રજોગુણી,
द्वेष थी पेला वही नु चिंतन करव एना अहित नु चिंतन थे वही नु चिंतन थे एट द्वेष थी जो चिंतन अहित नु चिंतन थे तमो गुण चिंतन भगवान चिंतन करो सत्व गुण नु चिंतन को ध्यान करव महत्व की वस्तु तो हिततमं तत्वज्ञानं साधनीयं सर्व इच्छी युद्धार हित करना तत्वज्ञान से एनी साधना करवी जोईए न तद विपरीतम आ विपरीत वस्तु से टूंकमां तमने एक तो तमारो आ देह जे क्षणिक छे एने नाश करनारो छे बीजो आ देह नो दुरुपयोग छे अने त्रीजो नरक मां लई जनारो छे बधी रीते अहित करनारो छे એટલે જે યુદ્ધ કરવા તમે અત્યારે તત્પર થયા છો એ સર્વ રીતે તમારો હિત કરનારો છે એના માટે એને કોઈ રીતે એની સાધના કરવી તો યોગ્ય જ છે ને અસારેથી દ્વાભ્યામ બે શ્લોકોમાં કહે છે અસારેસ્મિન હિ સંસારે દુઃખ પૂરિત જીવિતે अक्षिपक्ष प्रचलन समाने जीविते पुमान पूर्वीत सत्तम स्वस्मै हितं न परमण्वपि न हितं युद्धमुद्दिष्टम् देवैर्लोकद्वयेपिहि असारे अस्मिन् संसारे अस्मिन् असारे संसारे दुख पूरित जीविते आ संसार केवो छे असारे पर संसार केवाय सम्यक सार संसार सम्यक सार सारामां सारो सार जेमां रहेलो छे संसार केवाय સંસાર શબ્દનો કોઈ જાતની વ્યુત્પત્તિ કરાવે છે તો શ્રુ ધાતુમાંથી કહો તો સાર એટલે શ્રુ એટલે સાર સંસારથી અસ્મિન સંસાર એવું કરો તો બરોબર છે પણ સાર શબ્દનો અર્થ તમે સાર કહો તો સમ્યક સાર સમ્યક સારો સાર જેમાં રહેલો છે એમ સંસાર ખરે કેવો છે અસાર અસાર એ અસ્મિન સંસારે આ સંસાર જે વાસ્તવમાં અસાર છે હી એટલે જાણીતી વસ્તુ છે ચાલો એ તો સંસાર ભલે અસાર હોય પણ છતાં તમારા જીવનમાં કઈક સાર હોય કે દુઃખ પૂરિત જીવિતે દુઃખ હિ પૂરિતમ જીવિતમ જીવન કાલો યત્ર દુઃખ પૂરિત જીવિતે કેવું જીવન છે દુઃખથી પૂરેલું દુઃખથી ભરેલો પૂરું તો ભરેલો દુઃખ હિ પૂરિતમ દુઃખથી જ ભરેલું જીવન જેમાં છે એવો આ દુઃખ પૂરિત સંસાર છે વળી કેવું છે અક્ષિપક્ષમાં પ્રચલન સમાને અક્ષિપક્ષમાં એટલે આંખનો પલકારો પ્રચલન સમાને આંખના પલકારા સમાન ટૂંકમાં આંખનો પલકારો માં કેટલી વાર લાગે એટલું એટલું આ પ્રાણ જતા વાર લાગે એટલી બધા વાર લાગતી નથી અક્ષિપક્ષમાં પ્રચલન સમાને અક્ષિપક્ષમણો પ્રચલન નિમિષેણ સમમ જીવિતમ યત્ર આ ખરેખર ક્ષણભંગુર જીવન છે આંખના પલકારા ને જેટલી વાર લાગે એટલી વાર પ્રાણ જતા લાગે જીવિતે પુમાન કુર્વીત સતતમ સ્વસ્મય હિતમ માટે મનુષ્ય સ્વસ્મય હિતમ કુર્વીત માણસે પોતાનું હિત સાધવું જોઈએ એટલે સ્વાર્થ સાધવો જોઈએ ભાઈ બધા લોકો ભલે બોલા માણસ સ્વાર્થી થવું જોઈએ પણ કેવું છે એનલાઇટ એન્ડ સેલ્ફિશનેસ એટલે વિવેકપૂર્વક માણસે સ્વાર્થ સાધવો જોઈએ સ્વાર્થ સાધુ હોય તો બધા સાધતા જ હોય છે પ્રયત્ન કરતા હોય છે પરંતુ એ સ્વાર્થ સાધવામાં વિવેક જાળવતા નથી લોકોને એમ કે બીજાને નુકસાન કરીને પોતાનો સ્વાર્થ સાધવો એમાં સાર્થક નહીં સ્વાર્થ સાધવાની રીત એવું છે કે બીજાનો સ્વાર્થ સાધવા દ્વારા પોતાનો સ્વાર્થ સાધવો એવું શાસ્ત્રો શીખવે છે આપણને પણ ટૂંકમાં જેથી પોતાનો સ્વાર્થ સધાતો હોય તત્વજ્ઞાનની સ્વાર્થ સધાય કારણ કે અજ્ઞાન એમાંથી જન્મ અહંકાર મમકાર રાગ દ્વેષ એ વાસ્તવમાં દુઃખના કારણો છે અને તેથી દુઃખનું કારણ દૂર કરવું એ તો પોતાનો સ્વાર્થ સાધી શકાય અને તો છેવટે તત્વજ્ઞાનથી પડી પહેલા
निष्काम कर्मयोग भगवानी भक्ति बधाथी पोताना स्वार्थ सदाय। तो सत्कर्म करू, सेवा करवी, भगवान भजन करू, अने पछी शास्त्रों नु श्रवण करू, अना रीते पोताने जनो कल्याण करू। स्वस्मै हितम कुर्वीत पुमान, माणसे पोतानु हित साधवू जोईए। न अपरम अणु अपे, अणु मात्र पण बीजू कशु ना करवू जोईए, पोताना हित सिवाय जरा पण कई ना करवू जोईए। हित सिवाय ने बीजू असलो अहित बीजू शू, क्या तो हित करी क्या तो अहित करीए, अणु मात्र पण पोतानु अहित ना करवू जोईए। वस्तु एवी छे ने कि पोतानु हित करवामां जरा पण बेदरकारी राखे तो अहित करी ज बेसी, एवू छे। પોતાનું હિત ન કરવાથી કશું ના થતું હોય તો જુદી વાત છે, પણ એવું નથી, પોતાનું હિત ન કરીએ એટલે અહિત જ થાય, કારણ કે બે જ માર્ગ છે, ક્યાં તો નિષ્કામ કર્મ કે સકામ કર્મ, જ્ઞાન કે અજ્ઞાન, વિવેક કે વિવેક, અને દૂર મે તે વિપરીતે વિશેષે અવિદ્યાયા ચ વિદ્યેતિ જ્ઞાન। આ બે પ્રકારના માર્ગ રહેલા છે, અવિદ્યાનો માર્ગ અને વિદ્યાનો માર્ગ, શ્રેયનો માર્ગ અને પ્રિયનો માર્ગ, આ બે પસંદગી છે। શ્રેયની પસંદગી ના કરે પ્રેયની પસંદગી થઈ જ ગઈ, અને એટલે હિત જો ના કરીએ આપણે સાવધાની પૂર્વક તો અહિત થતું જ હોય છે, એ તો તૈયાર જ છે, અધર્મ તો તૈયાર જ છે, તમો ગુણ તો તૈયાર જ છે, તેથી આપણે સાવધાની પૂર્વક સત્વનું સેવન ના કરીએ તો આ રજોગુણ તમો ગુણ તૈયાર જ છે, એની માટે કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી। સ્વામીજી કે ભાઈ અજ્ઞાન માટે કશો પ્રયત્ન કરવાનો જરૂર, આપણે લઈને જ આવ્યા છે, એની રાગ દ્વેષો વ્યવસ્થિત, રાગ અને દ્વેષ તો ઇન્દ્રિયોમાં અને મનમાં રહેલા જ છે। પરાંચખાની વિતરણ સ્વયંભૂ ભગવાને મનને બહિર્મુખ બનાવેલું જ છે, એટલે એને માટે કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી। મૃત્યુ વિતતસ્ય પાશઃ, આ મૃત્યુનો વિસ્તૃત પાશ તો ચારે બાજુ છે જ, અને એટલા માટે જો આપણે અમરતાના પાશ અમરતાના માર્ગને પસંદ નહીં કરીએ કે સાવધાની પૂર્વક એના પર આપણે યાત્રા નહીં કરીએ તો મૃત્યુનો પાશ તો ફેલાયેલો જ છે, એમ તો પકડાયેલો જવાના જ છે। એટલે અહિત કરવા માટે આપણે કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી। પ્રમાદમ વૈ મૃત્યુમહમ બ્રવીમી, હું તો પ્રમાદ નહીં મૃત્યુ કહું છું, પ્રમાદ અસાવધાની, સાવધાની ન રાખી એટલે અસાવધાની છે જ, એટલે ક્યાં તો આપણે હિત કરીએ કે આપણે અહિત કરીએ। સંસારે સ્વહિતમ એવ કુર્વીત ન અન્યત, ન અપર ન અપરમ અણુ અપી, બીજું કરવું ના જોઈએ, અણુ માત્ર પણ પોતાના હિત સિવાયની બીજી વસ્તુ ના કરવી જોઈએ। સારું, અમે હિત કરવા તૈયાર છે કે નહીં? ન હિતમ વિદ્ધમ ઉદ્દિષ્ટમ દેવલોકદ્વયેપિહી, તમે જે હિતમ તમે યુદ્ધ જે કરવા તૈયાર થઈ રહ્યા છો, યુદ્ધ કેવું છે? ન હિતમ યુદ્ધ ઉદ્દિષ્ટમ, ઉદ્દિષ્ટમ અર્થાત જે પ્રકારના યુદ્ધને ધ્યાનમાં રાખીને તમે લોકો તત્પર થયા છો, ન હિતમ એ કોઈ તમારું હિત કરનારું નથી। દેવૈહી લોકદ્વયેપિહી, અને બે અર્થ કરવામાં આવ્યા, એટલે બીજી પાદમાં કહ્યું સહાર્થે બી તૃતીયામ આદાય યોજયતું શક્યમ। આ દેવૈહી શબ્દ છે ને ત્રીજી વિભક્તિમાં છે, એટલે એને કર્ણ તૃતીયા પણ ગણાય કે સહાર્થે તૃતીયા પણ ગણાય, દેવૈહી સહ એવો અર્થ થાય, અથવા દેવૈહી, દેવહી એટલે દેવતાઓ વડે એવો પણ અર્થ થાય, તો પછી એક કર્મણી પ્રયોગ થયો કે દેવહી યુદ્ધમ ઉદ્દિષ્ટમ ન હિતમ, આ દેવતાઓ કહેશે કે આ પ્રકારનું યુદ્ધ છે એ કોઈ રીતે હિત કરનારું નથી, કોણ કહેશે? દેવતાઓ કહેશે, દેવતાઓ દેવહી હતો દેવ સંપદા યુક્ત અથવા દૈવી સંપદ ધરાવનારા ડાયા કે વિદ્વાન મનુષ્યો કહેશે। તો જે પ્રકારનું યુદ્ધ કરવા તમે તત્પર થયા છો એ કોઈ રીતે હિત કરનારું નથી, એવું કહેનાર કોણ છે? દેવતાઓ અથવા તો દૈવી સંપદ ધરાવનારા જે સજ્જનો છે, સત્પુરુષ છે, એ લોકો કહે છે કે આ પ્રકારનું યુદ્ધ કોઈ રીતે હિતકર નથી।
अथवा देवैहि सह उद्दिष्टम युद्धम न हितम, अथवा देवताओं साथे तमें जो युद्ध करवाने अपेक्षा इच्छा रखो छो युद्ध कोई रते हित करना रो नथी। एटले कयुं देवाः प्रतिपक्षेत्र देवैहि सह देवताओं साथे, देवताओं जारे विरुद्ध पक्ष में हो ये प्रकार युद्ध है देवताओं साथ युद्ध तद युद्धम न उचित अनुचित न उचितम कोई रते उचित नथी। टुकमा अत्यंत क्षण भंगुर देह प्राप्त करो अधिकार देह प्राप्त करो दुर्लभ मानसम देहम अत्यंत दुर्लभ से मोक्ष नु साधन ये देह प्राप्त कराया पछी आवी प्रकार की प्रवृत्ति में वेड़ी नाखो ये तो तद्दन अविवेक नु कार्य से। इतने कहू के विवेक मनुष्य कैसे क्या प्रकार प्रवृत्ति से एक हित करना थी। तरी युद्ध शास्त्र वैयर्थ तो युद्ध ना कोई शास्त्र से शरण माटे से आ बधी तो युद्ध तो कोई रीते हित करना से ज नहीं युद्ध ने वखोड़ू आटलू बधु युद्ध ने निंदा करवामां आवे तो युद्ध शास्त्र जैसे शरण माटे से भाई तरी युद्ध शास्त्र वैयर्थ आ बदा केटला बदा शास्त्र एटले आखो मोड़ो वेद छे धनुर्वेद उपवेद कहेवामां आवे छे एटले अस्त्र शस्त्रो ना प्रयोग आखो वेद छे आटला मोटा ग्रंथो छे कि साधी वस्तु नथी। लोको एनी साधना करे जीवन भर एवं नकामू छे एनो कोई उपयोग नथी। अतः तत्काल भाई एनो उपयोग छे आ उपयोग छे अतः तत्काल दर्शयति युद्ध तद्दन व्यर्थ नथी। युद्ध शास्त्र क्या समय युद्ध पण युद्ध ने पण आपणे समर्थन आपी शकीए युद्ध ने पण योग्य ठरावी शकीए એવા અમુક ખાસ સંજોગ હોય અમુક ખાસ સંજોગ હોય તો જ યુદ્ધ ને આપણે યોગ્ય ઠરાવી શકીએ બાકી નહીં બીજા કોઈ સંજોગોમાં યુદ્ધ છે એ યોગ્ય નથી। અમુક ખાસ સંજોગ હોય ત્યારે જ મારે યુદ્ધ યોગ્ય છે એને માટે યુદ્ધ શાસ્ત્ર છે। યુદ્ધ શાસ્ત્ર માણસો લડવા માટે નથી પરંતુ એવો સમય આવે જયારે યુદ્ધ ને આપણે યોગ્ય ઠરાવી શકીએ તેને માટે છે। તો કયો કાળ છે જયારે યુદ્ધ ને આપણે યોગ્ય ઠરાવી શકીએ એ કહે છે અયોધ્યે 178 માં શ્લોક કહે છે અયોધ્યે મરણમ યત્ર યુદ્ધે જીવિત સંશય તત્ર યુદ્ધમ ન યુવયો काल एष समागतः। यत्र अयुद्धे मरणम यत्र कि यत्र काले एवं जानीयादित अयुद्धे युद्ध भावे मरणम निश्चितम तत्र युद्धम आ संजोगमा युद्ध जैसे ने युग्य ने अपने वाजबी ठरावी शकी आ संजोगमा क्या संजोगमा पहलू कहू अयुद्धे मरणम यत्र जो युद्ध न करो तो मरवानु होय टुकमा पेलो शत्रु छे आपणो हुमलो करतो होय तमे सामनो न करो तो मरवुं ज पड़े। यत्र काले एवं जानीयात् अयुद्धे युद्ध भावे मरणम निश्चितम जयारे तमने आ प्रकारनी खातरी थाय कि युद्ध नहीं करो तो मरवानु छे अथवा तो युद्धे जीवित समुच तमे धारो का युद्ध तुम्हारे करव पड़े युद्ध जीवित संशय है युद्ध युद्ध कर जीवन नो संशय हो जीवन जीवित संशय जीववा संभावना जीववा संशय अर्थ जीवी शक एम नहीं युद्ध करता जीववा संभावना हो टकवान टूक बचवा संभावना हो युद्ध नहीं करिए तो मैं निश्चित से जाता हो युद्ध करीशु तो बचवानी संभावना छे 100 टका तो कोई कही ना सके एटले कहे छे के स्याद अभी जीवन अभी आकार है आवो अभी जातनो संशय होय एटले के अभी संभावना होय के अमे बचीशु युद्ध करवामां युद्ध कर्या पछी बचवानी संभावना होय युद्ध न करवामां मरण नक्की ज होय आ तत्र युद्ध आ संजोगमां युद्ध ने वाजबी ठेरवी शकाय बस तत्र काल युद्धम कुर्यात તે વખતે યુદ્ધ કરવું જોઈએ એને મારા યુદ્ધ શાસ્ત્રો છે બાકી મારામારી કરવા માટે નથી
युद्ध शास्त्र से आते लोग थाई जैसो कि हाथ परी बनाए चढ़ावा था तमे लोग आओ मणस जारे जारे रिवॉल्वर फोड़ता है गन ने वो चलावता सीखो हवा तलवार ना दाव सीखो हवा लाठी फेरावता सीखो અને પેલો કરા જાય શીખ્યા હોય ને પછી આમ કરવાનું મન થાય એટલે માણસ એમનામાં આમ કર્યા કરતા હોય પેલું ચડતા હોય છે એટલે પછી માર ને તો મારનાર લાવે યુદ્ધ કરનાર ગમે તેને કઈ શોધી કાઢે માણસને અંદર આવી જાતની કોઈ આક્રમક કોઈ પ્રકારની શક્તિ પોતાના હોય એટલે તમે તમારામાં વિદ્વત્તા પણ આક્રમક હોય એવા આક્રમક વિદ્વાન જ્યાં જાય ત્યાં હંમેશા કોઈ ને કોઈ પ્રકારની વિવાદ છેડે શેના માટે જેથી પેલા ને કેમ હરાવવો પેલા પરાજય કેમ કરવો વિદવત્તા હોય કે વ્યવહાર ની અંદર પણ કેવી રીતે પેલા ને બધાની સમક્ષ નીચો કેમ પાડવો એવી જાતની આક્રમકતા ઘણા લોકો હોય છે અને તેથી વિવાદ જ છેડે પેલા બધાની સામે સંભળાવે અને પછી પેલો જવાબ આપે ના આપી શકે આવું બધું એટલે માણસમાં એક વાર આ પ્રકારની કોઈ પ્રકારનું યુદ્ધ કરવાની શક્તિ જયારે હોય છે ને એટલે વાઘ યુદ્ધ હોય કે શસ્ત્ર યુદ્ધ કોઈ પ્રકારનું યુદ્ધ હોય ત્યારે આ યુદ્ધ વસ્તુ એવી છે કે માણસને હંમેશા ચળ આવે રાવણને એટલી શક્તિ હતી કે એના હાથ ચળવી રહ્યા હતા એને કોઈ યુદ્ધ કરવાનું મળતું નહોતું હાથ ચળવી રહ્યા છે અને યુદ્ધ કરે માણસ એટલે આ બધા યુદ્ધ શાસ્ત્રો એ પણ બધી વસ્તુ એવી જ છે હિંસા વધારનારી વસ્તુઓ છે આ બધી એટલે ટોલ્સટોય તો કે બધું બંધ જ કે બધા બધા સૈન્ય છે બધા ઘેર મોકલ્યો તમે તમે બધી તમારો પોલીસ ફોર્સ બંધ કરી દો આ બધા સૈનિકો બંધ તમારું સૈન્ય છે બધું લઈ લો પાછું આ બધા તમારા જસ્ટિસ એટલે બધા ન્યાયાલયો બંધ કરો ખોટા બધી હિંસા જ છે તમારે જીસસ ક્રાઇસ્ટના સિદ્ધાંત પર ચાલવું હોય ધ કિંગડમ ઓફ હેવન ઇઝ વિધ ઇન યુ તમારામાં સ્વર્ગનું રાજ્ય તમારી અંદર છે એવું ક્રાઇસ્ટે કહ્યું તો આ એનો અસાવ અર્થ થાય અને તેથી જીસસ ક્રાઇસ્ટે જે ઉપદેશ કર્યો એ તો પ્રેમનો ઉપદેશ કર્યો છે અને એ જ વસ્તુ ચાલે એવો એનો વિશ્વાસ હતો જેમ ગાંધીને વિશ્વાસ એ શાસ્ત્રના ઉપદેશમાં અહિંસા પરમો ધર્મ એ જ ચાલે બીજું કઈ ચાલવાનું નથી તેમ પેલાએ કહ્યું કે આ પ્રેમ સિવાય બીજું કહ્યું ચાલે નહીં અને આ પ્રેમ તો કે ક્રિશ્ચિયાનિટી નામે જે બધી હિંસા થઈ છે એનો કોઈ કલ્પના એને કોઈ વિષાદ નથી આજે આ બધા સૈન્ય શેના માટે છે તો માણસોને યંત્ર બનાવેલા છે માણસોને એ લોકો ટ્રેનિંગ આપે ને તાલીમ આપે કેવી તાલીમ આપે લેફ્ટ એટલે લેફ્ટ જ થાય માણસ વિચારે જ નહીં શૂટ એટલે શૂટ ટૂંકમાં તમે બધા માણસોને યંત્ર બનાવેલા છો આવી તો યાંત્રિકતાને તમે તાલીમ આપો છો તમે એ લોકોને પશુ બનાવેલા છો બસ આ બધા એટલે બધા બધા સૈન્ય વિખેરી નાખો બધા પોલીસો બધા વિખેરી નાખો બધું લાયા લો બંધ કરી દો આવું બધું લખ્યું છે આવી સલાહ ગાંધીજી આટલી સલાહ ના મારી નસીબ જો ગાંધીજીને પડતો કે આ તો પ્રેક્ટિકલ નથી ભાઈ બાકી એ પાછા એમને ચેલા હતા ટૂંકમાં એ ઘણા પ્રભાવિત થયેલા ટોલ્સટોયથી તો ગાંધીજી જે કેટલાક લોકોથી પ્રભાવિત ટોલ્સટોયનો એક મહત્વનો પણ પ્રધાન હતો એ બહુ માણસ કુશળ હતા એટલે બધે મર્યાદા કે ટૂંકમાં મર્યાદા જાણતા હતા પેલા લોકો પછી બેસ કેવા બેસે એટલે એની પછી કોઈ મર્યાદા ધાર એટલે બધું વાત સાચી છે થિયોરેટિકલી બધું સાચું શક્ય છે કે નહીં ગાંધીજી કે આ વસ્તુ પ્રેક્ટિકલ નથી એટલા માટે એમણે આવું રેકમેન્ડ ના કર્યું કે તમે બધા સૈન્ય બની આ કરો વગેરે પણ સાચી વાત તો એ જ છે એટલે યુદ્ધ શાસ્ત્ર વસ્તુ જ ખોટી છે આ માણસ ઉપજાવેલી જ વસ્તુ છે અને જ્યાં જુઓ ત્યાં હિન્દુસ્તાનમાં બધી જગ્યાએ યુદ્ધ સિવાય તમે કોઈ પણ પુરાણ ખોલો ને ઇતિહાસ ખોલો મહાભારત ક્યાંય જોયું તો પેલા એના પર આક્રમણ કર્યું પણ બીજું કઈ વંચાતું જ નથી આક્રમણ થયા કે ના થયા ભગવાન જાણે પણ આક્રમણ સિવાય આપણને કશું જણાતું જ નથી તમે દુર્ગા સત્ર શરૂ કરો ને ત્યાંથી શરૂઆત થાય પેલા રાજા પર પેલા આક્રમણ કર્યું ને આમ ભગાડી દો પેલા ભગાડી રાજ્ય લઈ લીધું શરૂઆત ત્યાંથી જ થઈ શું કરો આક્રમણ કરો બસ રાજ્ય લઈ લીધું એ ટૂંકમાં માણસ મહત્વાકાંક્ષા બધી વસ્તુ તમારા હાથ ચડવાતા હોય બધું કરો છો આટલું સૈન્ય તમારી પાસે હોય એટલે તમે તો કઈ ને કઈ એક્સપાન્શનિઝમ પછી તો વિસ્તાર કરવાનો આવું સામ્રાજ્યવાદ ને ફલાણાવાદ ને ઠીકણાવાદ માણસે કેટલો વિનાશ કર્યો છે અહીં તો કહેવામાં કે યુદ્ધની કોઈ પ્રકારની વાજબી પણ છે જ નહીં
પણ હવે તમારો તમારી જાતનું રક્ષણ કરવું જોઈએ. વાત સાચી છે. અને તેથી એ નહીં તો મરવાનું હોય તો તમે યુદ્ધ કરો, અથવા જીવવાની બચવાની સંભાવના હોય તો યુદ્ધમાં તમે પડો. ન યુવયોઃ કાલ એષ સમાગતઃ. યુવયો તો એષ યુદ્ધ કાલો ન આગતઃ. પણ ભાઈ તમે તો હમણાં હજી કાચી ઉંમરના છો, તમારા માટે કે આવું કાળ આવ્યો નથી કે મરવાનું જીવવાનું વગેરે, માટે તમારે કે આવું કરવાની જરૂર નથી. અન્યથા ઇષ્ટ સિદ્ધે. બીજી વસ્તુ એ છે કે તમે જે ઈચ્છો છો એ બીજી રીતે સિદ્ધ થઈ શકે એમ છે. તમે શું ઈચ્છો છો? યજ્ઞ ભાગ ઈચ્છો છો ને, તો યજ્ઞ ભાગ તમે બીજી રીતે પ્રાપ્ત કરી શકો છો. તેથી જે માર્ગ તમે અપનાવવા ઈચ્છો છો, યુદ્ધનો માર્ગ, એ માર્ગ બધી રીતે ખોટો છે. એક એ રીતે યુદ્ધની નિંદા કરે છે, અને એ સિવાય બીજો ઉપાય છે. અને તેથી અયુદ્ધ નામની વસ્તુ તો બધી રીતે અહિત કરનારી છે. તો એ કેમ કર્તવ્ય મિતિ છે? તો શું કરવાનું? યુદ્ધ સિવાય એટલે ઇન્દ્ર પાસેથી અમારો યજ્ઞ ભાગ પાછો કેમ મેળવવો? એને વિજય પ્રાપ્ત કરીને બરાબર ધમકી કે પાછો આપ, ઈશ્વરી પાછો આપવાનો યુદ્ધ. એટલે ટૂંકમાં આ રીતે અશ્વિની કુમાર પાસે એક જ માર્ગ છે. જેવી રીતે દ્રોણાચાર્ય અર્જુનને કહ્યું કે જા જઈને દ્રુપદને તો જીતી લાવ, ધૂળ ચાટતો કરાય એની સામે, અને પછી નાક લીંટી તાણવી વગેરે વગેરે આવું કરાવડાવ્યું. એ જ વસ્તુ, એ બીજો ઉપાય લોકો જાણતા જ નથી. ક્યાં અહિંસા? પણ મહાભારતમાં 50 જગ્યા પણ કઈ જગ્યા અહિંસા છે? ક્યાં? ભલે લખ્યું 25, મહાભારતમાં વાક્ય 1000 જગ્યા છે. અહિંસા પરમો ધર્મ ક્યાં છે? એટલે અહિંસા કોઈ જગ્યાએ જોઈ નથી આપણે. તો બધા વૈર બદલો લેવા સિવાય કોઈ કશું કર્યું જ નથી. પેલો પેલાનો બદલો લે, પેલો પેલાનો બદલો લે. અને એટલે પેલા દ્રુપદે અપમાન કર્યું દ્રોણાચાર્ય, તો એનો બદલો લે છે. એટલે વહેલી સામે એનું અપમાન કર્યું તો કે હું બદલો લઈશ. એટલે યજ્ઞ કરીને એક પુત્ર ઉત્પન્ન કર્યો, દ્રોણાચાર્યનો વધ કરવો, અને વધ કરાવે એટલે એનો દીકરો કે હું બદલો લઈશ. એને પેલા પર હુમલો કર્યો, પેલો કે હું બદલો લઈશ. આમાં થયું શું? બીજું બદલા સિવાય થયું છે શું? કોઈ જગ્યાએ કે રામાયણ જો કે મહાભારત જો, કોઈ જગ્યાએ જો હિંસા સિવાય મન તો કઈ દેખાતું નથી. ઇનટોલરન્સ એન્ડ વાયોલન્સ, કશું જરાક ના ચાલ્યું શાપ આપી દીધો ને કશું, પછી ભલે કરવાનું ફળ એ તો બધી જુદી વાત છે, પણ શાપ તો આપી દીધો. ના ચાલ્યો મારી તો નાખ્યો છે બસ. પછી રામજી હોય કે કૃષ્ણ, ગમે તે ભગવાન, મારી તો નાખે જ. જો અધર્મ કશું થયું એટલે ટૂંકમાં જેને આપણે કરુણા કહીએ કે એવી જાતની વસ્તુ ક્યાં દેખાય છે ખબર નથી. ભલે કથાકારો પ્રચાર કરે છે, કરે સારું જ છે કે કરુણા સાગર વગેરે બધું બરોબર છે, પણ તમે ઇતિહાસ જો, શ્રીમદ ભાગવતે વાંચો ને, પછીનો અડધો 10મા સ્કંદનો બીજો અડધો ભાગ ઉત્તરાર્ધ વાંચો, પૂર્વ ભાગ બધો બરોબર છે. ઉત્તરાર્ધમાં તો યુદ્ધ સિવાય કઈ છે જ નહીં. એક પેલો કાશી ની અંદર પેલો વાસુદેવ ચાર, એ પણ આવું ચતુર્ભુજ વાસુદેવ કહેવાય, જેને મારી નાખ્યો કેમ આવું કહેવાય છે? એટલે નો ટોલરન્સ ઓફ એની કાઇન્ડ. હશે બધા એની પાસે બધું બધું એનાલિસિસ થયું હશે કે આમ થયું તો આમ થાય, પેલું થયું પેલું થાય, ને એના માટે આમ કર્યું તેમ કરીને ઘણું જસ્ટિફિકેશન આપતા હશે. ના નથી પણ અફેરન્ટ ઉપર ઉપર જોયું તો આપણે શું દેખાય? માને મારી જ નાખ. ત્યાં પેલી તેણે જોયું પેલી રેણુકા, ત્યાં જઈને એણે એવું દ્રશ્ય જોયું, પેલો યક્ષ લોકો કઈ રમત કરતા હતા, ક્રીડા કરતા હતા, બસ જોઈ ના આવ્યું, મનમાં વિકાર જન્મ્યો, વિકાર જન્મ્યો ક્યાં મારી નાખો. પુત્ર પાસે માનો વધ કરાવો, અને જો કે આવું બધું મારાથી કહેવાય જ નહીં, તમને ના કહેવાય તો મારું પાપ જ છે. આવું શાસ્ત્ર સમય કહેવું, પણ આ બધું ક્યારેક ક્યારેક બહુ વિચિત્ર લાગે છે. છોકરો બાળકોના કહેવું કેવી રીતે? હવે એક એક કથા કહેવાય, મન તો કોઈ કથા કહેવી બહુ મુશ્કેલ છે ને, એક પણ કથા કહેવાતી જ નથી. અને કઈ કથા કહીએ? અરે ભગવાનની કથા કહેવા જાવ તો વામન ભગવાન આવીને શું કર્યું? પરશુરામે શું કર્યું? છોકરા આવું પૂછે પછી, પરશુરામે શું કર્યું? એટલે એમણે શું કર્યું? આવું થાય સ્વામીજી, આવું થાય મમ્મી, એને શું કહેવાનું? એટલે કથાઓ કહેવી, તમે એમને કોઈને કથા કહેશો નહીં વિચાર્યા વગર. કારણ કે બાળકોમાં આપણે એવા સંસ્કાર મૂકીએ છીએ, કારણ કે આપણે ભૂલું સાંભળી લીધું ને આપણે બધાનો આનંદ લીધો, આપણા મનમાં કઈ થયું નહોતું, આપણી ભગવાન માટેની શ્રદ્ધામાં કોઈ આંચ નથી આવી. પણ અત્યારના બાળકોની વિચારતા રીત જુદી છે.
આપણે જે કહેવામાં આવ્યું આપણે બહુ સારી રીતે સ્વીકારી લીધું, બહુ આદરથી. એવું વસ્તુ અત્યારે નથી, તો વિચારે કે આવું હોય, આવું થાય, આવું શાપ આપી દીધો, કેમ આવું શાપ કેમ આપ્યો, આવું કેમ કર્યું? પેલા માની કયું નામ અનુ શાપ આપવા, કયું નામ રામ કરવાનું, પોતાનું ધાર્યું ના થાય એટલે આવું કરવાનું. એટલે ક્રોધ અને હિંસા સિવાય કદું છે જ નહીં. આવી જાતનો પાઠ બીજો શું પાઠ લેવાનો છે? એ બીજો પાઠ મેળવવો મુશ્કેલ છે. એટલે પછી હવે આપણે મારી મશીને બધા પાઠ કાઢી તો બરોબર, પણ 14 વર્ષ મોકલી આપ્યા, શું મોકલી આપ્યા? કોનું વચન ક્યાંથી આવ્યું? માએ કહ્યું, પેલા એને કહ્યું, ક્યાં ક્યાં શું શું કનેક્શન મેળવે છે? કે સ્વર્ગમાં પેલી કે બે આંગળીઓ નાખીને બે વચન આપ્યા, એથી એમાં દશરથ નામ કહ્યું ને. આ પિતાનું વચન જ છે ને, આ તો ક્યાં પિતાનું વચન, માતાનું વચન છે. ચાલો પિતાએ માતાનું વચન આપ્યું, પિતાએ ત્યાં લાંબુ લાંબુ કરી કરીને 14 વર્ષ વનમાં જવું ને જે હોય તે ખરું, આ બધી કથાઓ. પણ ટૂંકમાં આ તો યુદ્ધ શાસ્ત્રો અને આ બધા એ બધું જાત જાતના અસ્ત્રો શસ્ત્રો જ ડેવલપ થયેલા છે ને. મહાભારત યુદ્ધ કેટલા બધા પ્રકારના શસ્ત્રો, અગ્નિ અને વરુણ અને બધા એક એક દેવતાઓ, પેલું આ શસ્ત્ર ને પેલું બીજું શસ્ત્ર, એવું નાનપણ જોવા મજા આવતી હતી, આ વાંચવા બહુ મજા આવતી હતી. એ જ વાંચ્યું છે મેં તો મહાભારતમાં આવેલું આવેલા વોલ્યુમ ને આ જ વાંચવાનું, બીજી બધી પેલા વાર્તાલાપો મેં કદાચ વાંચ્યા જ નથી. નાના હતા બીજું શું વાંચે, આ ધણીંગ ધણીંગ. અત્યારના છોકરા જેમ જેવી રીતે ગન લઈને આમ કરે છે, એ જમાનામાં બસ આવી રીતે આપણા મનમાં આવું ચાલે. પેલો એટલે પેલું રામ કે ભરત મિલાપ ચિત્ર પિક્ચર ની અંદર પેલો એક બાણ મારે ને બીજું બાણ નામ હવા મથાળે, એવો આનંદ આવે, હા કેવું સરસ. એ વખતનું આવું હતું ને હવે આવું છે, ધડે ધીસુમ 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 ચાલતું હોય. પણ આ બધી વાર્તાઓ કહેતા પહેલા વિચારવાની જરૂર છે કે વાર્તા કઈ રીતે કહેવી, એનો કયો અંશ કહેવો, અથવા વાર્તાને કઈ રીતે થોડીક વાળવી જેથી આપણે જે બોધ આપવાનો છે એ બોધ પ્રાપ્ત થાય. કેવી કેવી રીતે પિતાનું વચન માનવું એ બોધ છે. એ બોધ આપવા માનવું, ધડ માથું કાપી નાખવું એ વળી પછી એ સાધન જુદી વસ્તુ છે ટૂંકમાં. એટલે એ બોધ કેમ આપવો અને આ બધી વસ્તુઓને કેવી રીતે ટાળવી એ બહુ જ એટલે ટૂંકમાં બહુ વિવેક માંગી લે છે. એમાં કોઈ સંસ્કૃતિ અપવાદ નથી. બાઇબલ વાંચો તો આની આ જ વસ્તુઓ છે બધી. બાઇબલનું પણ જે ઓલ્ડ ટેસ્ટમેન્ટ જે છે એવું જ છે, બધા આવી જ બધી કથાઓ. એમાં કેવો દગો દેવો ને કેવા કાવા દાવા કરવા, તો કઈ જાતના સ્ક્રિપ્ચર, એને લોકો સ્ક્રિપ્ચર કે આમ એક એક શબ્દ પવિત્ર છે, ઉપરથી ઉતરી આવેલું છે આ બધું, ઓલ પ્રમાણ છે બધું. એ બાઇબલનું બધું વાંચ્યું તો એમાં આ સિવાય કઈ છે જ નહીં. માણસની હીનમાં હીન વૃત્તિઓ બધી પ્રગટ થતી હોય છે એમાં. અત્યારના લોકો તો કે આ તો કે તમારો આ ભગવાન હો તમારો તદ્દન. એટલે અત્યારે એસેઈ ટૂંકમાં નાસ્તિક લોકો જે છે એ તો એનું તો બહુ સારું વસ્તુ મળી ગઈ છે કે આ શું તમારા શાસ્ત્રો છે, આ શું શીખવાડો તમે, આ તમારે મૂલ્યો શીખવાડો, આની શું જરૂર છે? એમને મૂલ્યો શીખી નથી શકતા કે આવું તમારે કયું વાંચવું પડે? રીતસર મોટી ટીકાઓ જ થઈ રહી છે. એ તો આપણા શાસ્ત્રોજી કોઈ હાથમાં આવ્યા નથી ટૂંકમાં. આપણે બહુ રેવરન્સ રાખનારા છીએ, એનાથી આપણા તોય બધી ટીકા કરનારા ઓછા લોકો નથી. રામાયણની ને મહાભારત હિન્દુસ્તાનમાં ને ગુજરાતમાં ને બધા કરનારા ઓછા લોકો નથી. પણ આ બધી કથાઓ કહેતા પહેલા આપણે વિચાર વિવેકથી બધું કહેવું જોઈએ કે કયો અંશ કહેવા યોગ્ય છે, કઈ રીતે કહેવા યોગ્ય છે બધું. પછી બાળકોને જરૂર કહેવું જોઈએ. ઘણી સુંદર વસ્તુઓ છે એમાં શંકા નથી. ખૂબ રત્નો પણ એની અંદર છે, પણ રત્નો આવા બધા ચીથરામાં મીટેલા છે. રત્નો તો બહુ છે બધા. રામાયણમાં મહાન રત્ન છે, મહાભારતમાં છે, પુરાણોમાં રત્નાકર છે બધા. પણ જોડે જોડે એનું પેકેજિંગ આવું છે, કઈ રીતના પેકેજમાં આપવામાં આવે, આવા પેકેજમાં આપવામાં આવે, એ પેકેજ આપણે બદલવું પડે. અથવા કંઈક રીતે જરા એને પેલેટેબલ બનાવવું પડે જેથી બાળકો એ વસ્તુ કોઈક રીતે ગળી શકે, સ્વીકારી શકે. આ તો તમે બધા તમારા બાળકોને પૌત્રોને બધા વાતો કહેતા હોય એટલે કહું છું કે આ બધી વસ્તુ ધ્યાન રાખીને કરવા જેવી છે. હું તો ભાગ્યે જ કોઈને આવી વાતો કે કેવી રીતે વાત કરતા પહેલા બહુ વિચારવું પડે કે કેવી રીતે વાર્તા કહેવી, કોઈ પણ વાર્તા કેવી કેવી રીતે. એટલે જ કહું છું કે અત્યારે મહાપુરુષ બધા બાળકોને વાર્તાઓ કહો, પણ આ બધા મહાપુરુષોની વાર્તાઓ કહો, ભક્તોની વાર્તાઓ કહો, બીજા બધા
જેમ યુદ્ધ આવતું હોય ને જેમ આ આવતું હોય ને કોઈ દ્વેષ આવતો હોય આ બધી વાર્તાઓ કાઢીન કહો, એ બધી વસ્તુઓ દૂર કરીને પછી બાકીની વસ્તુઓ કહો. તરી કેમ કર્તવ્ય મિલ છે તો પછી શું કરવાનું? યુદ્ધ તો કરવાનું નથી, એ તો બહુ નિંદનીય છે, તો કરવાનું શું? બુદ્ધ્યા અન્વેષ્ટવે ઉપાય વક્તું, બસ હવે બુદ્ધિ વાપરો ભાઈ. યુદ્ધ નામનો ઉપાય જો યોગ્ય નથી, તમે જે સિદ્ધ કરવા માંગો છો તમારો યજ્ઞ ભાગ પાછો મેળવવા જે તમારે જે તમારો આશય છે, જે ઉદ્દેશ છે, એ ઉદ્દેશની સિદ્ધિ માટે તમે જે માર્ગ અપનાવો તૈયાર થાય યુદ્ધ, એ તો સર્વ અયોગ્ય માર્ગ છે. બસ પેલા લોકો કા દ્વેષ જન્મેલો ને, ક્રોધ જન્મ્યો, એટલે બીજું કઈ દેખાય નહીં ને. ક્રોધાત ભવતિ સંમોહ, ભગવાન આપણે વિવેક બુદ્ધિ આપી છે, પણ એકવાર ક્રોધ કે દ્વેષ જન્મ્યો એટલે વિવેક જતો જ રહે. આજ મેં સાચું દેખાય એટલે કહ્યું ને કે ભાઈ મરણમ નરકોમાં ભવે યુદ્ધમ સમાધિશ, એમનું મરણ થાય તો મરી જાય તો મરી જઈએ, નરકમાં તો નરકમાં જઈશું, પણ યુદ્ધ તો કરીશું. આજ એમને સાચું દેખાય, એ જોઈ શકીએ છીએ કે ક્રોધાત ભવતિ, ક્રોધ થી કેવો સંમોહ થાય છે, કેવો વિવેક નો લોભ થાય છે, અને કેવી સર્વાર્થાન વિપરીતાંશ છે, બધી વસ્તુ વિપરીત જણાય છે, અધર્મ એમને ધર્મ જણાય છે, અને બધું જે નુકસાન એનો ફાયદો જ જણાય છે. એટલે અને કેટલું સમજાવવા છતાં કેવી બુદ્ધિ માનતી નથી. એટલે ફરી પાછું સમજાયું કે યુદ્ધ કરવું એ તો સર્વ રીતે અહિત કરનારું જ છે. એટલે હવે જરા કંઈ કહેવું શાંત પડ્યા, ટાળા પડ્યા, આટલું કહ્યા પછી કંઈક શાંત પડ્યા અને પ્રશ્ન પૂછે ત્યારે કેમ કર્તવ્ય, ત્યારે શું કરવા? એટલે હવે કંઈક વિવેક તો ભગવાને આપી છે બુદ્ધિ, જે અત્યાર સુધી એનો દુરુપયોગ થતો હતો ને ખોટી રીતે વાપરવામાં આવતી હતી. માણસે બુદ્ધિથી બધું કર્યું છે ને, બુદ્ધિથી માનવ જાતનું મહાન કલ્યાણ માણસે જ કર્યું છે. માનવ જાતનું કલ્યાણ કરનાર માણસ જ છે, અને એનું દ્વેષ કરનાર નુકસાન કરનાર માણસ જ છે. એટલે અત્યાર સુધી તમે યુદ્ધ માટે તૈયાર હતા, હવે જરા બુદ્ધિ વાપરો. કહે છે કે બુદ્ધ્યા અન્વેષ્ટવ્ય ઉપાય, બુદ્ધિથી ઉપાયનું અન્વેષણ કરવું જોઈએ. ઇતિ વક્તુમ, એ કહેવા માટે બુદ્ધે પરાક્રમા ઉત્કર્ષમ દર્શાયતી. હવે બુદ્ધિથી વિવેક કરવો જોઈએ એવું કહેવા માંગે છે, પણ એ પહેલા બુદ્ધિની ઉત્કૃષ્ટતા બતાવે છે. યુદ્ધ કરતા બુદ્ધિ ચઢિયાતી છે, આ યુદ્ધનો ઉપાય તો અયોગ્ય છે, યુદ્ધ કરતા બુદ્ધિ ચઢિયાતી છે, એ કહેવા માટે બુદ્ધિનો ઉત્કર્ષ બતાવે છે. હવે પછીના શ્લોકમાં આપણે કાલે જોઈશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ વશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શંકરં શંકરાચાર્યં કેશવં બાલરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેરિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. જલોધારિણી માતા
जागो जागो मा जननी, जागो जागो मा, जागो जागो मा, जागो जागो मा जननी। हे गौरी देवी रण चंडी देवी, हे शिव रमणी जागो मा, हे गौरी देवी रण चंडी देवी, हे शिव रमणी जागो मा। हे गौरी देवी रण चंडी देवी, हे शिव रमणी जागो मा, हे गौरी देवी रण चंडी देवी, हे शिव रमणी जागो मा, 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 हे शिव रमणी जागो मा। जागो जगदो धारिणी मा, जागो जगदो धारिणी मा, जागो जगदो धारिणी मा, जागो जगदो धारिणी मा, जगदो धारिणी माता दुर्गा, जगदो धारिणी मा, जगदो धारिणी माता दुर्गा, जगदो धारिणी मा। जागो जागो मा, जागो जागो मा, जागो जागो मा जननी, जागो जागो मा, जागो जागो मा, जागो जागो मा। जागो जगदो धारिणी मा, जागो जगदो धारिणी मा, जागो जगदो धारिणी मा, जागो जगदो धारिणी मा। जगदीश्वराय नमो, जगदीश्वराय नमो, जगदीश्वराय नमो, जगदीश्वराय नमो। ॐ नमः शिवाय नमो, ॐ नमः शिवाय नमो,
नमः।